આજે આપણે ગુજરાતી સાહિત્યના કવિ, બાળ સાહિત્યકાર અને ગદ્ય કથાકાર પ્રહલાદ પારેખ વિશે જાણીશું. તેમનું પૂરું નામ પ્રહલાદ જેઠાલાલ પારેખ હતું. તેમનો જન્મ 22 ઓક્ટોબર 1911ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ભાવનગર હતું. અભ્યાસ અને કારકિર્દી. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ દક્ષિણામૂર્તિ ભાવનગરમાં પૂર્ણ કર્યા પછી તેમણે ગુજરાત વિદ્યાપીઠ તથા શાંતિનિકેતન ખાતે અભ્યાસ કર્યો હતો. આ સમયે રવિન્દ્રનાથ ટાગોરના સાનિધ્યમાં એમણે કવિતા લેખનની શરૂઆત કરી હતી. અભ્યાસ બાદ તેઓ વિલે પાર્લેની પ્યુપિલ્સ ઓન સ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા. પછી ભાવનગરની ઘર શાળામાં અને ત્યારબાદ મુંબઈની મોડર્ન હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવી હતી. તેમણે કવિતા, ગદ્યકથા, બાળવાર્તા તથા બાળકાવ્યનું પણ સર્જન કર્યું હતું. તેમણે ગુજરાતી કવિતામાં એક નવો પ્રવાસ શરૂ કર્યો. તેમની કવિતામાં સૌંદર્યાભિમુખ ધારાનો રોમાંચ અનુભવી શકાય છે. તેમનું અવસાન 2 જાન્યુઆરી 1962ના રોજ થયું હતું. પ્રહલાદ પારેખનું સાહિત્ય સર્જન. કાવ્ય સંગ્રહો: બારી બહાર, સરવાણી. ગદ્ય કથાઓ: ગુલાબ અને શિવલી, રૂપેરી સરોવરને કિનારે. અનુવાદ: અજાણીનું અંતર. પરિચય પુસ્તિકા: શિસ્તની સમસ્યા. બાળ વાર્તાઓ: રાજકુમારની શોધમાં, કરુણાનો સ્વયંવર. બાળકાવ્યો: તન્મનિયા. કવિ વિનોદ જોશીએ આ રચનાઓમાંથી આજ અંધાર ખુશ્બો ભર્યો લાગતો પ્રહલાદ પારેખના કાવ્યો નામે 37 કાવ્યોનો સંપાદિત સંગ્રહ આપ્યો છે. ઉમાશંકર જોશીએ એમની કવિતાને આંખ, કાન અને નાકની કવિતા તરીકે ઓળખાવી છે. બાલમુકુંદ દવે કહે છે, મેહુલો ગાજે ને વીરા, આવે તારી યાદ, નિતરે નેવા તે જાણે વરસે પ્રહલાદ. પ્રહલાદ પારેખની જાણીતી રચનાઓ: ધરતીના તપ. એવું રે તપી ધરતી, એવું રે તપી, જેવા તપ રે તપ્યાતા એક દિન પાર્વતી સતી. અંગ રે સુકાય, એના રંગ રે સુકાય, કાયાના અમૃત એના ઉડી ચાલ્યા જાય, તોય ન આવ્યો હજુએ મેહુલિયો જતી, એવું રે તપી ધરતી, એવું રે તપી. વન રે વિમાસે, એના જન રે વિમાસે, પંખીડા જોતા એના પશુઓ આકાશે, જટાળો એ જોગી, ક્યાંય કળાતો નથી, એવું રે તપી ધરતી, એવું રે તપી. પ્રહલાદ પારેખની જાણીતી રચના આપણે ભરોસે. આપણે ભરોસે આપણે હાલીએ, હો ભેરુ મારા, આપણે ભરોસે આપણે હાલીએ. બળને બાહુમાં ભરી, હૈયામાં હામ ધરી, સાગર મોજારે ઝુકાવીએ. આપણા વહાણના સઢ ને સુકાનને આપણે જ હાથે સંભાળીએ. કોણ રે ડૂબાડે, વળી કોણ રે ઉગારે, કોણ લઈ જાય સામે પાર, એનો કરવૈયો કાં આપણી બહાર નહીં, આપણે જ આપણે છઈએ, હો ભેરુ મારા, આપણે ભરોસે આપણે હાલીએ. એકલું. નભમાં ઉગે છે નવલખ તારલા, અગણિત સિંધુ તરંગ, ડાળે ડાળે વનમાં ફૂલડા, માળે ગાયે વિહંગ, શાને રે લાગે તોય એકલું, સ્મૃતિ રે અંતર મારે લાખ છે,
આશા કેરો ન પર, પડે રે હૈયું જ્યારે એકલું, ત્યારે સંગ દેનાર તોય રે લાગે આજે એકલું.